शरण स्थान, तू मेरा गढ़ है, संकट में मेरा दोस्त, तू मेरा प्रभु. Father, we just confess, Jesus, we confess that you are our friend, that you are our refuge, strong tower. Hallelujah. Tu mera sharan sthan, tu mera ghar hai, sankat mein mera dost, tu mera prabhu. शरण स्थान, तू मेरा गढ़ है, संकट में मेरा दोस्त, तू मेरा प्रभु. आराधना करूं मैं पूरे दिल से, मैं तुझे ढूंढूंगा संपूर्ण जीवन में, तेरी सेवा करूंगा तन मन और धन से, मैं हूँ यहाँ, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु, मैं उद्धारक मेरा तू, मेरी चंगाई है, संकट में सामर्थ है, तू मेरा प्रभु. सच है, सच है. उद्धारक मेरा तू, तू मेरी चंगाई है, संकट में सामर्थ है, तू मेरा प्रभु. आराधना करूं मैं पूरे दिल से, मैं तुझे ढूंढूंगा संपूर्ण जीवन में, तेरी सेवा करूंगा तन मन और धन से, मैं हूँ यहाँ, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु, मैं ढूंढूंगा संपूर्ण जीवन में, तेरी सेवा करूंगा तन मन और धन से, मैं हूँ यहाँ, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु, मैं हूँ यहाँ प्रभु.
până că rup. Mai tuce dhundunga teri seva karunga. Isliye prabhu mai hu yahan. मेरे लिए तू हमेशा रहा है, हमेशा रहा है, तो फिर मैं हमेशा तेरी आराधना क्यों ना करूं, क्यों ना करूं, हो मैं हूं यहां, मैं हूं यहां, मैं हूँ यहाँ, मैं हूँ यहाँ, मैं केवल तुझसे प्रेम करूँ, मैं केवल तुझसे प्रेम करूँ, मैं केवल तुझसे प्रेम करूं और पीछे ना हटूं, मैं केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी ही महिमा मैं गाऊं, तेरे ही सामने झुकूं, केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं यीशु, मैं केवल तुझसे प्रेम करूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी ही महिमा मैं गाऊं, तेरे ही सामने झुकूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी ही महिमा मैं सामने झुकूं और पीछे ना हटूं, और पीछे ना हटूं, और पीछे ना हटूं, क्योंकि मैं हूँ यहाँ मेरे प्रभु यीशु, मैं हूँ यहाँ, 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 तेरे चलूं, तेरी ही महिमा मैं गाऊं, तेरे ही सामने झुकूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी ही महिमा मैं गाऊं,
तेरे ही सामने झुकूं और पीछे ना हटूं, और पीछे ना हटूं, और पीछे ना हटूं यीशु, ना हटना चाहूं, ना हटना चाहूं पीछे, तेरे साथ साथ मैं बढ़ना चाहूं, हे हो, पीछे ना हटूं, हे हो, और पीछे ना हटूं। પ્રભુ ઈસુ ખ્રિસ્તનાથી પવિત્ર ગૌરવીને સામર્થ્યવાન નામમાં આ ઓનલાઈન સંગતમાં તમારું સ્વાગત કરું છું અને પ્રભુના પવિત્ર વચનો લાવવાને માટે મને જે અજાયબ જેવી તક પ્રાપ્ત થઈ છે એના માટે માનવંતા બિશપ સાહેબ અને તમામે તમામ ટેકનિકલ ટીમનો અને એમની સેવાઓને માટે પણ પ્રભુનો આપણે આભાર માનીએ અને પ્રભુના વચનમાં જે આપણે જોઈએ પહેલાં હું આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુની કૃપા માંગીએ. જીવંત કૃપાળુ પ્રેમાળ પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ અને તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, તમારું વચન લાવવાને માટે મુજબળ પાત્રને જે તક પ્રભુ તમે આપી છે ત્યારે પ્રભુ પિતા પરમેશ્વર એ વચન જીવતું પવિત્ર તમારા મહિમાને માટે પ્રભુ અમારામાં કાર્ય કરે એવી કૃપા તમે થવા દેજો. પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના નામમાં માંગીએ છીએ. સાંભળોને માન્ય કરજો બાપ, આમેન. જે શાસ્ત્રભાગ પસંદ કરવામાં આવ્યો છે એ બીજો સમૂહેલ તેનો 11મો અધ્યાય 14માં વચનથી લઈને 21માં વચન સુધી. બીજો સમૂહેલ 11મો અધ્યાય 14માં વચનથી લઈને 21માં વચન સુધી. સવારે એમ થયું કે દાઉદે યોઆબ પર પત્ર લખ્યો ને ઉરિયા હસ્તક તે મોકલ્યો. તેણે પત્રમાં એમ લખ્યું કે તમે ઉરિયાને દારૂણ યુદ્ધને મોખરે રાખજો ને તેની પાસેથી તમે દૂર ખસી જજો કે તે જાનથી માર્યો જાય. અને એમ થયું કે યોઆબ નગરને ઘેરો ગાલતો હતો ત્યારે જે જગા વિશે તે જાણતો હતો કે ત્યાં સુરવીર માણસો છે તે જગાએ તેણે ઉરિયાને રાખ્યો. નગરના માણસો બહાર નીકળીને યોઆબની સાથે લડ્યા અને લોકોમાંથી એટલે દાઉદના સૈનિકોમાંથી કેટલાય પડ્યા. ઉરિયા હિત્તી પણ માર્યો ગયો. ત્યારે યોઆબે લડાઈનો સર્વ હેવાલ દાઉદને કહાવી મોકલ્યો અને તેણે હલકારાને ફરમાવ્યું કે લડાઈનો આ સર્વ હેવાલ તું રાજાને કહી રહે. ત્યાર પછી એમ થાય કે જો રાજા ક્રોધે ભરાઈને તને એમ કહે કે લડવા સારું, નગરની આટલા બધા નજીક તમે કેમ ગયા? શું તમે જાણતા નહોતા કે તેઓ કોટ પરથી બાણો મારશે? યરુબેશેતના દીકરા અભિમેલેખને કોણે માર્યો? એક સ્ત્રીએ કોટ પરથી ઘંટીનું ઉપલું પડ નાખ્યાથી તે તેબેસમાં મરણ પામ્યો કે નહીં? છતાં તમે આટલા બધા કોટની નજીક કેમ ગયા? ત્યારે તું કહેજે કે તારો દાસ ઉરિયાહિતથી પણ માર્યો ગયો છે. પ્રભુના વચનોમાંથી આપણે જોઈએ, પહેલાં આપણે જ્યારે પ્રાર્થના કરી ચૂક્યા છે ત્યારે એ પ્રાર્થનાના સંદર્ભમાં કે પ્રભુએ આપણી પ્રાર્થના સાંભળી છે અને પ્રભુ આજે આપણી સાથે પ્રભુના સેવક ઉરિયાહિતથી થકી આપણી સાથે વાત અને વ્યવહાર કરવા માગે છે, ત્યારે થોડો એક સમય જ્યારે આ પાત્ર વિશે જે લેખન પવિત્ર શાસ્ત્રમાં કરવામાં આવ્યું છે, બીજો સમૂહેલ એનો 11મો અધ્યાય 14માં વચનથી લઈને 21માં વચન સુધી, અને આ શાસ્ત્રભાગ એ આપણા માટે બહુ જ પરિચિત છે કારણ કે આ જ પેસેજના લીધે દાઉદ એ પાપમાં પડે છે અને આ પેસેજમાં લખ્યા પ્રમાણે એ પોતાનો પશ્ચાતાપ પણ જાહેર કરે છે કે ગીતશાસ્ત્રના 51માં અધ્યાયની અંદર એ પ્રભુની આગળ પશ્ચાતાપ કરતા એ પ્રમાણે કહે છે કે પ્રભુ તારો પવિત્ર આત્મા મારી પાસેથી લઈ લેતા નહીં અને પ્રભુ તમે મને તારણનો હર્ષ તમે મને પાછો આપો. હવે ઉરિયાના જીવન વિશે જ્યારે આપણે જોવા માંગીએ છીએ ત્યારે ઉરિયાના જીવન વિશે જે ઉરિયા જે શબ્દ જે છે એ હિબ્રુ ભાષામાં ઉર એટલે પ્રકાશ થાય છે અને યહ એટલે કે યહોવા થાય છે. એટલે કે ઉરિયાહના નામનો અર્થ એ થાય છે કે યહોવાનો પ્રકાશ.
અને ઈશ્વરે ઇઝરાયલને અને ઇઝરાયલના રાજાઓને અને ઇઝરાયલના પ્રબોધકોને અને ઇઝરાયલના રાજાઓને એટલા માટે અભિષેક આપેલો, કારણ કે જેમ પ્રભુનો સેવક મૂસા કહે છે એ પ્રમાણે કે ઈશ્વરે એમને એટલા માટે અલગ કરેલા કે તેઓ સમગ્ર વિશ્વને માટે તેઓ પ્રકાશ બને, તેઓ અજવાળું બને. અને એટલા જ માટે યશાયા પ્રબોધકના પુસ્તકના 9મા અધ્યાયની 1મી કલમમાં એવું લખ્યું છે કે જેઓ અંધારામાં બેઠેલા છે તેઓ પ્રકાશ જોયો છે. અને ઈશ્વરની ઈચ્છા છે, ઈશ્વરની યોજના છે કે ફક્ત ઇઝરાયલ જ એ તારણ પામીને બેસી ના રહે, પણ ઇઝરાયલની સાથે સમગ્ર વિદેશીઓ, એટલે કે તમે ને હું, કે જેઓ ઇઝરાયલના જે પ્રજાપણાના હક વગરના હતા એ હક પ્રભુ તમને ને મને પણ આપે. અને એટલા માટે જે પહેલામાં પહેલો મુદ્દો જે છે ઉરિયાના સંદર્ભમાં, એ 3 મુદ્દા હું તમારી સાથે શેર કરવા માગું છું. અને એટલા માટે મુદ્દાસર જ્યારે આપણે પ્રભુના વચનમાંથી જોવા માંગીએ છીએ અને મનન કરવા માંગીએ છીએ, ત્યારે ઉરિયાના જીવન પરથી આપણને 3 બાબતો શીખવા મળે છે. પહેલી બાબત એ છે કે ઉરિયા એ વિદેશી હતો, છતાં પણ ઇઝરાયલના ઈશ્વરને એ પૂરા બળથી, પૂરા જીવથી, પૂરી બુદ્ધિથી અને પૂરી તાકાતથી એ ભજન કરનારું પાત્ર હતું. ત્યાર પછી બીજી બાબત આપણને ઉરિયાના જીવનમાં જોવા મળે છે કે એ વિશ્વાસ યોગ્ય હતો. પોતાના જીવના જોખમે અને પોતાના એ સાંસારિક આનંદોને બાજુ પર મૂકીને, કૌટુંબિક સુખને બાજુ પર મૂકીને એ ઇઝરાયલના લોકોને માટે લડવાને માટે એ તત્પર એવી એ વ્યક્તિ હતી. અને ત્રીજી બાબત જે આપણને જોવા મળે છે કે એ વહીવટદાર પણ હતો, એટલે કે ઇઝરાયલની જે એસેમ્બલી જે કહેવાય, એટલે કે ઇઝરાયલની જે સેનેટ જે કહેવાય, ઇઝરાયલની જે મુખ્ય બોડી જે કહેવાય, એના 37 વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ પણ એ હતો. એ બીજો સમુએલ 23મો અધ્યાય એના 39મા વચનમાં એ ઉરિયા હિત્તીની પણ નોંધ લેવામાં આવી છે. અને અત્યારે જ્યારે પ્રભુનું વચન આપણે શીખી રહ્યા છે, સાથે મળીને આપણે એનો અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે બીજો સમુએલ 11મો અધ્યાય એ આખા અધ્યાયના અનુસંધાનમાં ઉરિયા માટેનો જે પહેલો મુદ્દો જે છે એ છે કે જે તમારા અને મારા જીવનને માટે એ લાગુ પડે છે કે ઉરિયા એ હિત્તી જાતિમાંથી આવતો હતો, કે જે જાતિ વિશે મૂસાને ઈશ્વરે કહેલું કે પૃથ્વી પરની, ખાસ કરીને એક કનાન દેશમાંની જે 7 જાતિઓ જે છે એમાંથી આ એક હિત્તી જાતિ પણ હતી, જેના માટે ઇઝરાયલના ઈશ્વરે પ્રમાણે કહેલું કે એમનું નામ હું પૃથ્વી પરથી મિટાવી દઈશ અને એ જગ્યા હું મારા વાલા પસંદ કરેલા પુત્ર, એટલે કે ઇઝરાયલને અને ઇઝરાયલના 12 કુળોને હું અહીંયા આપીશ. પણ ઘણી બધી વાર ઇઝરાયલ માટે અને ઇઝરાયલની આજુબાજુના જે દેશો વસેલા છે એમને એવી સમજણ છે, અને અત્યારે હું આંતરરાષ્ટ્રીય જે પોલિટિકલ મુદ્દો જે છે અથવા તો જીઓ પોલિટિકલ મુદ્દો એમાં હું ઊંડો નથી ઉતરવા માંગતો, પણ પ્રભુના વચન આધારિત જે પવિત્ર શાસ્ત્ર આપણને આપવામાં આવ્યું છે એ પવિત્ર શાસ્ત્ર ફક્ત યહૂદીઓને જ નથી આપવામાં આવ્યું, એ પવિત્ર શાસ્ત્રના 66 પુસ્તક તમામે તમામ વ્યક્તિને માટે આપવામાં આવ્યા છે કે જેને યહોવાનો પ્રકાશ જોઈતો હોય, જેને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જોઈતા હોય, જેને પ્રભુ પવિત્ર આત્માનું ભરપૂરીપણું અને આનંદ, શાંતિ, પ્રેમ કે જે આપવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભના આડા અને ઊભા લાકડા પર પોતાની જાતને આપવાને માટે આવ્યા હતા, એ લેવાને માટે જે તૈયાર હોય એના માટે પ્રભુએ, પિતા પરમેશ્વરે પોતાનો એકનો એક પુત્ર એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપી દીધા. અને એટલા માટે જ્યારે આપણને ઉરિયાના જીવન વિશે જોવા મળે છે તો એનું નામનો અર્થ જ એવું બતાવે છે કે યહોવાનો પ્રકાશ. મારું બહુ ખાતરીપૂર્વક માનવું છે કે ઉરિયાના માતા કે પિતા બેમાંથી કોઈ એક વ્યક્તિ, એમને બહુ ચોક્કસપણે ખબર હતી કે ઈશ્વરે મૂસાને કહ્યું છે કે ઇઝરાયલ એ મારી પસંદ કરેલી જાતિ છે. અને એટલા માટે પ્રભુના વચન પ્રમાણે જ્યારે ઉરિયાનું નામ રાખવામાં આવે છે કે યહોવા એ મારો પ્રકાશ છે, ત્યારે ઉરિયાના જીવનમાંથી એ પ્રકાશ પણ આપણને દેખાય છે. અને એટલા માટે જ્યારે આપણે ઉરિયાના જીવન વિશે જોઈએ છીએ કે જે વિશ્વાસ યોગ્યતા દાઉદના જીવનમાં હોવી જોઈતી હતી એ વિશ્વાસ યોગ્યતા દાઉદના જીવનમાં આપણને જોવા નથી મળતી, પણ અહીંયા પ્રભુના વચનમાં એવું લખ્યું છે કે દાઉદથી જ્યારે ઉરિયાની વિરુદ્ધ પાપ થઈ જાય છે અને ઈશ્વરની વિરુદ્ધ જ્યારે એનાથી વ્યભિચારનું પાપ થઈ જાય છે, ત્યારે બાઇબલમાં એવું લખવામાં આવ્યું છે કે દાઉદ પોતાના પાપને ઢાંકવા માંગે છે. અને જ્યારે ઉરિયાને રાજાના મહેલે બોલાવવામાં આવે છે અને ત્યાર પછીની જે પણ પરિસ્થિતિઓ જે છે ત્યાં લખેલી જ છે, પણ એમાંથી જે લાગુ કરવાનો જે મુદ્દો જે છે એ તો એ છે કે ઉરિયા પોતાના સાંસારિક સુખને બાજુ પર મૂકીને એને ખબર છે કે મારો મુરબ્બી યુવાબ અને ઇઝરાયલનો રાજા દાઉદ એ યહોવાની લડાઈઓ લડી રહ્યા છે. અને એ જ વસ્તુ એ અબીગાઈલ પણ કહી રહી છે. અને એટલા માટે જ્યારે આપણે પણ જે લડાઈઓ લડી રહ્યા છે
એ માંસ અને લોહીની સામે આપણે લડાઈઓ નથી લડી રહ્યા, પણ જેમ એફએસસીના પત્રમાં લખ્યું છે કે આપણું આ યુદ્ધ એ રક્ત અને માંસની સામે નથી, પણ એ અધિપતિઓ, અધિકારીઓ, અંધકારરૂપી જગતના સત્તાધારીઓ અને દુષ્ટતાના આત્મિક લશ્કરો કે જે આકાશી સ્થાનોમાં જે છે એની સામે આપણે લડી રહ્યા છે. અને એટલા માટે પ્રભુના સેવક તરીકે અને યહોવાના પ્રકાશ તરીકે એ ઉરિયાને ખબર હતી કે હું કોઈ માણસની લડાઈ નથી લડી રહ્યો, પણ હું ઈશ્વરની લડાઈ લડી રહ્યો છું. અને એટલા માટે એ પોતાની વિશ્વાસ યોગ્યતા બતાવે છે અને એ કોઈ પણ પ્રકારનો આનંદ પ્રમોદ કર્યા વગર, જેમ પાઉલ પ્રેરિત પણ કહે છે તિમોથીને કે જે સૈન્યમાં જોડાય છે એ પોતાના ઉપરી અધિકારીને ખુશ કરી શકે એના માટે શું કરે છે, તો એ બધે પોતાના જે આનંદ પ્રમોદના જે સાધનો જે છે એનાથી દૂર રહીને એ પોતાની જે પવિત્ર જવાબદારી જે છે, દેશના માટે લડવાની જે જવાબદારી જે છે, પોતાના લોકને માટે, એમના હિતને માટે લડવાની જે જવાબદારી જે છે, એ જવાબદારી અહીંયા આપણને ઉરિયા અદા કરતો જોવા મળે છે. અને ત્યાર પછીની છેલ્લી જે બાબત જે છે, છેલ્લો મુદ્દો, કે એ વહીવટદાર પણ હતો, કે જે બીજો સમુએલ એનો 23મો અધ્યાય અને 29મી કલમમાં એ લખવામાં આવ્યું છે. અત્યારે આપણે જાણીએ છીએ કે ઇઝરાયલની જે સેનેટ જે છે, કેનેસેટ, એ કેનેસેટની અંદર 120 એ પ્રતિનિધિઓ છે. અને મંડળીના ઇતિહાસમાં પણ આપણને જોવા મળે છે કે 120 વ્યક્તિઓથી ઈશ્વરે એ પવિત્ર મંડળીની શરૂઆત કરી 12 પ્રેરિતોના નેજા હેઠળ. પણ જ્યારે આપણે દાઉદના જીવન વિશે જોઈએ છીએ ત્યારે બીજો સમુએલ 23 અને 29માં લખ્યા પ્રમાણે દાઉદની પાસે 37 એવી વ્યક્તિઓ હતી કે જેના હૃદયની બહુ નજીક હોય. અને એટલા માટે જે દાઉદનું પાપ હતું એ બહુ ભયંકર હતું, અક્ષમ્ય હતું, છતાં પણ દાઉદ એ 7 દિવસ ઉપવાસ પ્રાર્થના કરે છે. અને એ 7 દિવસના ઉપવાસ પ્રાર્થના દરમિયાન ઈશ્વર પોતાની કૃપા દાઉદ પર દર્શાવે છે ખરા, પણ સાથે સાથે દાઉદ માટે નાથાન પ્રબોધક એ પ્રમાણે કહે છે કે તે યહોવાના શત્રુઓને મેળું મારવાનું કારણ આપી દીધું છે. અને એટલા માટે એ લાગુકરણનો મુદ્દો આ પેઢીના આત્મિક આગેવાનો તરીકે અને સેવકો તરીકે પ્રભુ આપણને પણ કહી રહ્યા છે કે જે પ્રભુની સેવા કરવાને માટે અન્ય વિશ્વાસમાંથી આવે છે એમના માટે આપણે એક ઉત્તમ ઉદાહરણ બનીએ, એક ઉત્તમ નમૂનો બનીએ. એના માટે બીજો સમુએલ 11મો અધ્યાય અને એની 11મી કલમ એ મારા મત પ્રમાણે બીજો સમુએલ 11 અને 11 આખા સમુએલમાં દાઉદ માટે જે લખવામાં આવ્યું છે એ દાઉદના જીવનને પડકારનારો જવાબ એ ઉરિયા હિત્તી આપે છે, કે જે દાઉદ નહોતો કરી શક્યો રાજા તરીકે, એ ઉરિયા હિત્તીએ કરીને બતાવ્યું. એક વહીવટદાર તરીકે, એક સામાન્ય ચાકર તરીકે એ 5 બાબતોનો એણે વહીવટ કરીને બતાવ્યો કે જે એના શબ્દોમાં તમને મન જોવા મળે છે. પહેલામાં પહેલો જે વહીવટ એ ઈશ્વરીય બાબતો એટલે કે દૈવીય બાબતો, પહેલામાં પહેલો શબ્દ એવો વાપરે છે બીજો સમુએલ 11 અને 11માં કે ઉરિયાએ દાઉદને કહ્યું કે કોસ ઇઝરાયલ યહુદા એટલે કે યહુદા રાઉટીઓમાં રહે છે અને મારો મુરબ્બી યુઆબ તથા મારા મુરબ્બીના ચાકરો એક ખુલ્લા મેદાનમાં પડેલા છે. અહીંયા બહુ જ ઓર્ડરલીનેસ આપણને જોવા મળે છે એના માઇન્ડની અંદર, એના મનમાં, કે સૌથી પહેલામાં પહેલો એ જે માન આપે છે એ યહોવાના કોષને આપે છે, કારણ કે એને ખબર છે કે વિદેશી હોવા છતાં પણ એને ખબર હતી કે જ્યારે જ્યારે યહોવાનો કોષ જતો હતો ત્યારે અંધકારની સત્તાઓ એની આગળ કાંપતી હતી, કારણ કે એ યહોવાએ એમને આજ્ઞા આપેલી. ત્યાર પછી બીજી બાબત ત્યાં લખી છે એ છે કે ઇઝરાયલ, ઈશ્વર જ્યારે સાઉલનો નાશ કરે છે અને સાઉલનો નાશ કર્યા પછી જ્યારે દાઉદના હાથમાં એ 12 કુળોનું રાજ્ય સ્થાપિત થાય છે ત્યારે અહીંયા ઉરિયાને ખબર છે કે ઈશ્વરે 12 કુળોને ભેગા રહીને યહોવાની લડાઈઓ લડવાને માટે ઈશ્વરે એમને નિર્માણ કર્યા છે. ત્યાર પછી જે ત્રીજી બાબત એ કહે છે, એવું કહે છે કે યોઆબ એટલે કે પ્રભુના સેવક તરીકે અને એક સામાન્ય ચાકર તરીકે, વિશ્વાસયોગ્ય ચાકર તરીકે, એને ખબર છે કે મારા ઉપરી અધિકારી મને ગમે કે ના ગમે પણ મને જે કરવાનું કહી રહ્યા છે એ ઈશ્વરના મહિમામાં રહીને, ઈશ્વરના એ મહિમાના માળખામાં રહીને છે, ભલે કદાચ એના માટે મારે મારું જીવન આપી દેવું પડે તો પણ વાંધો નહીં, કારણ કે એ ઈશ્વરની ઠરાવેલી વ્યવસ્થા છે. યુવા પછી જે ઇઝરાયલ પછી જે ત્રીજી બાબત જે છે એ યહૂદાનું કુળ એટલે કે બહુ પદ્ધતિસર રીતે ઈશ્વરે પણ જ્યારે આપણને ધ ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા ગુજરાત ડાયોસિસની અંદર મૂક્યા છે
ત્યારે ઈશ્વરની પણ ઈચ્છા છે કે માળખામાં રહીને આપણે પ્રભુએ આપેલી એ વ્યવસ્થાને આધીન થતા પ્રભુ આપણા માટે જે પણ નિર્ણયો લે છે, નિર્ણયો જે લે છે, એ નિર્ણયોને આપણે જ્યારે અધીન થઈએ છીએ ત્યારે પ્રભુના વચનમાં એ પ્રમાણે લખ્યું છે કે ત્યાં છેલ્લી જે બાબત લખેલી છે કે ફક્ત યોબ જ નહીં પણ યોબની સાથે સાથે મારા મુરબ્બીના ચાકરો એ પણ ખુલ્લા મેદાનમાં પડેલા છે. અત્યારે આપણે જાણીએ છીએ કે મિશન ક્ષેત્રની અંદર પાળક સાહેબોની સેવા અને મિશનરી સાહેબોની સેવા એ બંનેને ક્લબ કરીને બંને સેવાઓ થકી મંડળીમાં પણ સેવા કરવામાં આવી રહી છે. અને જેઓ મંડળીની બહાર છે, એટલે કે જેઓ અન્ય વિશ્વાસમાં સુવાર્તા પ્રચારને માટે જે પ્રકાશ શોધી રહ્યા છે, જીવનનો પ્રકાશ પામવાને માટે જેઓ મરણછાયાની ખીણમાં જેઓ બેઠેલા છે, એમના માટે પણ પ્રભુનું વચન નવા કરારના સંદર્ભમાં એ પ્રમાણે કહે છે કે જેમ ઉરિયા એક સામાન્ય ચાકર હતો પણ એ પાંચે પાંચ વ્યવસ્થાઓને હેવનલી પ્રોટોકોલ પ્રમાણે એ ન્યાય પોતાની બહુ માનવીય મર્યાદાઓ વચ્ચે આપે છે. અને એટલા જ માટે પ્રભુના વચનમાં એ પ્રમાણે લખ્યું છે કે એના મરણ પછી માથીની સુવાર્તાની અંદર એની નોંધ લેવામાં આવે છે. કારણ કે ઈશ્વરના નજરમાં ઇઝરાયલની અંદર પણ જ્યારે કોઈ નિસંતાન મરતો હતો તો ઈશ્વર પણ એવી ઈચ્છા રાખતા હતા કે ભલે એના પાપના લીધે નિસંતાન મરતો પણ છતાં પણ એનું નામ એ ચાલવું જોઈએ. અને આ તો એક એવી વ્યક્તિ છે કે જે ઇઝરાયલને માટે વિદેશી હોવા છતાં પણ એ ઇઝરાયલને માટે એ ઊભો રહે છે, ઇઝરાયલને માટે લડાઈ લડે છે. અને એટલા માટે બાઇબલમાં માથીની સુવાર્તામાં લેવી યાજક તરીકે એ નોંધ લેતા એવું કહે છે કે ઉરિયા હિત્તીની પત્ની બાતશેબાના પેટે દાઉદને સુલેમાન થયો. અને એ બહુ મોટી નોંધ જ્યારે ઉરિયા હિત્તી માટે જ્યારે લેવામાં આવી છે એક વિદેશી વ્યક્તિ તરીકે, ત્યારે પ્રભુ ઈસુક્રિસ્તનું બીજું આગમન બહુ જ નજીક છે ત્યારે પ્રભુ આ અંતના દિવસોમાં મંડળીની વ્યવસ્થામાં જેઓ સેવા કરી રહ્યા છે એમની નોંધ તો પ્રભુ લઈ જ રહ્યા છે, પણ વિશેષે કરીને જેઓ અન્ય વિશ્વાસમાંથી પ્રભુ પાસે આવી રહ્યા છે અને જેઓ પ્રભુના વચન પ્રમાણે જે હેવનલી પ્રોટોકોલ એટલે કે સ્વર્ગીય જે વ્યવસ્થા જે છે એને માન આપે છે, સ્થાન આપે છે, ત્યારે પ્રભુના વચનમાં એવું લખ્યું છે કે ભલે કદાચ પૃથ્વી પર માનવીય માળખામાં એમને અન્યાય થાય પણ પવિત્ર શાસ્ત્રમાં અને જીવનના હલવાનના પુસ્તકમાં એમનું નામ એ ભૂસી નાખવામાં નહીં આવે. અને એટલા માટે જ્યારે આ ઉરિયા થકી યહોવાનો પ્રકાશ કે જેના નામનો અર્થ થાય છે એના તરફથી આપણને ત્રણ બાબતો શીખવા મળે છે કે પ્રભુ નાત જાત જોતા નથી, રાજા છે, રંક છે, ચાકર છે એવું જોતા નથી, પણ દરેકને એના કામ પ્રમાણે બદલો આપવાનો ઈશ્વરના હાથમાં છે. ત્યાર પછી જે બીજી બાબત કે જ્યાં દાઉદ નિષ્ફળ ગયો ત્યાં પ્રભુનો સેવક ઉરિયા એણે વિશ્વાસ યોગ્યતા ઇઝરાયલના માળખામાં રહીને એણે વિદેશી હોવા છતાં પણ બતાવી. અને સૌથી છેલ્લી બાબત એ વહીવટદાર હતો, એટલે કે એને જે પાંચ બાબતોનો વહીવટ સોંપવામાં આવ્યો અને પાંચ બાબતોમાં સૌથી નીચલા સ્થાન એટલે કે એક ચાકર હતો, છતાં પણ ઈશ્વર એને એ લેવલ પર લઈ ગયા, એ સ્તરે લઈ ગયા કે ઇઝરાયલના જે 37 મુખ્ય વ્યક્તિઓ હતા એમાં ઈશ્વર એને સૌથી છેલ્લું પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની વંશાવળીમાં એક પુરુષ તરીકે ઈશ્વરે એને પણ સ્થાન અને માન આપ્યું દાઉદની સાથે. અને આપણો પ્રભુ જ્યારે માન આપે છે ત્યારે એ ગરીબને ઉકરડામાંથી ઉંચકીને રાજાના સ્થાને બેસાડે છે. આવો આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુની આગળ નમીએ કે પ્રભુ પણ ઉરિયા હિત્તીની જેમ આપણી મદદ અને સહાય કરે. જીવન કૃપાળુ પ્રેમાળ પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ અને અમે તમારી સ્તુતિ કરીએ છીએ. ઉરિયા એટલે કે યહોવાનો પ્રકાશ એ પ્રભુ તમે અમને પણ પમાડો. પ્રભુ મંડળીના માળખામાં ઘણી બધી વખત આત્મિક આગેવાનો તરીકે પ્રભુ અમારાથી પણ ઘણી બધી વખત ચૂક થઈ જાય છે, પણ પ્રભુ તમારા પવિત્ર શાસ્ત્રમાં લખ્યું છે એ પ્રમાણે કે પ્રભુ તમે કોઈનો પણ પ્રભુ અન્યાય થવા દેતા નથી. એટલા જ માટે પ્રભુ ઉરિયાની એ વિદેશી હોવા છતાં અને પ્રભુ એની વિશ્વાસ યોગ્યતાને તમે માન આપો છો અને એટલા જ માટે પ્રભુ તમે ઇઝરાયલના માળખામાં એને વહીવટદાર બનાવો છો. એટલું જ નહીં પણ નવા કરારમાં પ્રભુ તમે એને તમારી પવિત્ર વંશાવળીમાં એને સ્થાન આપો છો અને માન આપો છો. અને પ્રભુ અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ સ્વર્ગીય સ્થાનોમાં પ્રભુ તમે અમારું નામ તમારી હથેળીમાં કોતર્યું છે, માટે પણ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. ત્યારે પ્રભુ તમારો પ્રકાશ એ અમારા થકી પણ રેલાય એવી કૃપા તમે થવા દેજો. ફરી એક વખત પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ ધ ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા ગુજરાત ડાયોસિસની ટેકનિકલ ટીમને માટે કે પ્રભુ જ્યારે પણ આ પ્રસારણ થાય અને જેટલા પણ વ્યક્તિઓ સુધી પ્રભુ તમારું વચન પહોંચે ત્યારે પ્રભુ મંડળીમાં રહેલા પાત્રો અને મંડળીની બહારના પાત્રો પ્રભુ આ જીવંત સંદેશા થકી
પ્રભુ આશીર્વાદ પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દેજો. ઈસુ અમારા પ્રભુના નામમાં માંગીએ છીએ, સાંભળો ને માન્ય કરજો બાપ. આમેન, આમેન. ફરીને એક વખત મળેલ તકને માટે ડાયોસિસના અધિકારીગણનો આભાર માનું છું. આમેન. મેરા શરણ સ્થાન, તું મેરા ગઢ હૈ, સંકટ મેં મેરા દોસ્ત, તું મેરા પ્રભુ. Father, we just confess, Jesus, we confess that you are our friend, that you are our refuge, strong tower. Hallelujah. Tu mera sharan sthan, tu mera gadh hai, sankat mein mera dost, tu mera prabhu. શરણ સ્થાન, તું મેરા ગઢ હૈ, સંકટ મેં મેરા દોસ્ત, તું મેરા પ્રભુ. આરાધના કરું મેં પૂરે દિલ સે, તુજે ઢૂંઢુંગા સંપૂર્ણ જીવન મેં, તેરી સેવા કરૂંગા તન મન ઔર ધન સે, મેં હું યહાં, મેં હું યહાં પ્રભુ, મેં હું યહાં. ઉધારક મેરા તું, મેરી ચંગાઈ હૈ, સંકટ મેં સામર્થ હૈ, તું મેરા પ્રભુ. ઉધારક મેરા તું, તું મેરી ચંગાઈ હૈ, સંકટ મેં સામર્થ હૈ, તું મેરા પ્રભુ. આરાધના કરું મેં પૂરે દિલ સે, મેં તુજે ઢૂંઢુંગા સંપૂર્ણ જીવન મેં, તેરી સેવા કરૂંગા તન મન ઔર ધન સે, મેં હું યહાં, મેં હું યહાં પ્રભુ, મેં હું યહાં પ્રભુ, મેં હું યહાં પ્રભુ, મેં હું યહાં. આરાધના કરું
सेवा करूंगा तन मन और धन से मैं हूँ तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं और पीछे ना हटूं, मैं केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी ही महिमा मैं गाऊं, तेरे ही सामने झुकूं, हो मैं केवल तुझसे प्रेम करूं, मैं केवल तुझसे प्रेम करूं यीशु, मैं केवल तुझसे प्रेम करूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी ही महिमा मैं गाऊं, तेरे ही सामने झुकूं और पीछे ना हटूं, तेरे ही मार्ग पर चलूं, तेरी
પીછે ના હટું, ઓર પીછે ના હટું, ઓર પીછે ના હટું, ક્યુંકી મેં હું યહાં મેરે પ્રભુ યેશુ, મેં હું યહાં, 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 તેરે હી માર્ગ પર ચલું, તેરી હી મહિમા મેં ગાઉં, તેરે હી સામને ઝુકું, ઓર પીછે ના હટું, તેરે હી માર્ગ પર ચલું, તેરી હી મહિમા મેં ગાઉં, તેરે હી સામને ઝુકું, ઓર પીછે ના હટું, ઓર પીછે ના હટું, ઓર પીછે ના હટું, યેશુ ના હટના ચાહું, ના હટના ચાહું પીછે, તેરે સાથ સાથ મેં બઢના ચાહું, હે હો પીછે ના હટું, હે ઓર પીછે ના હટું, ઓર પીછે ના હટું, ઓર પીછે ના હટું.